हेलो फ्रेंड्स, हाउ आर यू? वेलकम इन अवर नेक्स्ट लेक्चर। तो मित्रों, अत्यार सुधी आपणे एवा प्रश्नोनी चर्चा करी के जेमां कूट प्रश्नो सोल्व करवाना होय। हवेनो कूट प्रश्न तो बहु सरस छे। जो बराबर समझजो रकम, 28 मीटर लांबा वायर ने एक वायर आप्यो छे जे 28 मीटर लांबो छे, एने तमारे कापीने बे टुकड़ा बनाववाना छे। एटले 28 मीटर लांबो वायर होय, एने जो हूँ कापी नाखूँ आम वच्चे थी, धारो कि 28 मीटर लांबो वायर छे, हूँ मानी लईए कि भाई आवो एक वायर आप्यो छे जेनी लंबाई केटली, तो कि 28 मीटर आवो लांबो वायर छे। हवे आने कापीने बे टुकड़ा कर्या, एमां एक टुकड़ामांथी वर्तुळ बनाव्युं, धारो कि आने धारो कि अहीं वच्चेथी कापीने एक टुकड़ामांथी वर्तुळ बनाव्युं आर ત્રિજ્યાવાળું, બીજા ટુકડામાંથી આવો એક ચોરસ બનાવી દઈએ, કેમ કે એક ચોરસ અને એક વર્તુળ બનાવવાનો છે। ચોરસની લંબાઈ ચારે ચાર બાજુની એક્સ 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 રાખું, વર્તુળ છે તો ત્રિજ્યાની વાત કરવી પડે, એટલે કે આર ત્રિજ્યા। તો આપણે આ રીતે બે ટુકડા બનાવ્યા, ચોરસ ટુકડો આર ત્રિજ્યાવાળો ચોરસ ટુકડો અથવા આર ત્રિજ્યાવાળા ચોરસ ટુકડાની લંબાઈ એ કેટલી થઈ જશે, અથવા તો આ લંબાઈ એની પરિમિતિ એટલે કે પરિઘ થાય ને ટુપાયા, પછી એક્સ બાજુવાળા ચોરસ ટુકડાની લંબાઈ, એક્સ બાજુવાળા સોરી આર ત્રિજ્યાવાળા વર્તુળ ટુકડાની લંબાઈ આ થઈને, જ્યારે ચોરસ ટુકડાની લંબાઈ તો 4x થઈ જશે, એની પરિમિતિ એક્સ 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 4 વખત 4x। હવે આ બેનો સરવાળો માટે 2πr + 4x બરાબર 28 રહેશે। તો તમે એક સરસ મજાનું સમીકરણ મેળવી શકો, ભાઈ πr + 2x = 14। આને આપણે સમીકરણ નંબર 1 આપી દઈએ। હવે આપણો પ્રશ્ન સમજવાનો પ્રયત્ન કરો, ટેક્સ્ટબુકમાં બરાબર આ પ્રશ્ન જોજો। તમારે આ બંનેનું કુલ ક્ષેત્રફળ ન્યૂનતમ હોય ત્યારે એના ટુકડાની લંબાઈઓ શોધવાની છે। એટલે બંનેનું કુલ ક્ષેત્રફળ, તો બંનેનું કુલ ક્ષેત્રફળ તમને ચોરસ અને વર્તુળનું ક્ષેત્રફળ ખબર જ છે। બંનેનું કુલ ક્ષેત્રફળ બનશે πr² વર્તુળનું ક્ષેત્રફળ અને ચોરસનું ક્ષેત્રફળ x² પણ તમે જાણો છો આપણે વાત કરી એમ, અથવા તો અગાઉના કોન્સેપ્ટ ઉપરથી આપણને ખબર છે આપણે કોઈ એક જ ચલમાં ફેરવવા પડે, કાં બધાયને આરમાં લઈ જાઓ કાં બધાયને એક્સમાં લઈ જાઓ। તો અહીંયાથી એક્સની કિંમત અહીંયા મૂકવી સરળ બને, એટલે કે હું આને આમ લખીશ πr² + xની જગ્યાએ આવું લખી શકાય 14 − πr/2 એક્સની કિંમત મેં લખી નહીં વર્ગ, કારણ પરિણામ એક ને, કારણ પરિણામ એક ઉપરથી જુઓ તો 2x = 14 − πr, એટલે એ તો તમે સમજી ગયા છો, એ કિંમત ઉપરથી એક્સ એટલે 14 − πr/2, તો આ મિત્રો આરનું વિધેય બની ગયું। એટલે કે આને જ આપણે f(r) કહી દઈએ તો મજા આવે, તો f(r) શું થઈ ગયું, πr² + 1/4 કાઢી નાખો આ બેનો વર્ગ અને 14 − πr² અને પરિણામ નંબર 2 આપી દઈએ। હવે આપણે જાણીએ છીએ આનું વિકલન કરશું અને એને 0 સાથે સરખાવશું, બાકીની કેસેટ તમને વગાડતા આવડે છે। f' ચાલો આનું વિકલન d dr πr² + 1/4 d dr 14 − πr² તો આ f' બરાબર πr² નું વિકલન 2πr, એ તો દેખીતું છે, વત્તા 1/4 × ઘાત આગળ ઘાતમાં 1 નો ઘટાડો અને આનું પાછું વિકલન એટલે કે −πr² નું 1 થઈ જાય। તો આ થઈ ગયું 2πr + 1/3 એટલે −π/2 જ કરી નાખું, આ −π આગળ લઈ જાઉં, −π/2 અને 14 − πr આવું આપણે કરીએ। આ થઈ ગયું f' પરિણામ નંબર 3 આપી દઈએ। હવે f' બરાબર 0 લેતા આપણે જાણીએ છીએ તો 2πr − π/2 × 14 − πr = 0 આવું થાય।
सादरूप आपो तो बे सामे जाए तो अहीं फोर पाई आर बराबर पाई काउंस में चौदह माइनस पाई आर आव लखवू जोईए आपणे पण पाई पाई ज सामे सामे कैंसल थी जैसे तो फोर आर बराबर अथवा तो अहीं फोर आर अने अहीं वत्ता पाई आर करी नाखू बराबर चौदह तो आमांथी मने आर मळी गया आर बराबर चौदना छेदमा पाई प्लस फोर मीटर हकीकते मने त्रिज्या मळी गई वर्तुळनी त्रिज्या सहेलाई थी मळी गई लियो मारू काम उल्टानू सहेलू बनी गयू हवे मारे द्वितीय कक्षानू विकलन करवानू परिणाम त्रण पर थी एफ डबल डेस आर तो हवे परिणाम त्रण पर थी एफ डबल डेस आर नक्की करी नाखीए बीजू शू होय तो आनु द्वितीय कक्षानु विकलन तो शू लखाय डी डी आर टू पाई आर जोता जाजो बराबर डी डी आर टू पाई आर एटले के आनु विकलन माइनस पाई बाय टू तो अचल छे अने डी डी आर बाकी वैधो ए लबाचो चौद माइनस पाई आर चौद माइनस पाई आर अने हवे आनु सादरूप आपी दे तो टू पाई आर नु विकलन टू पाई केम के आर नु वन थी जाए माइनस पाई बाय टू चौदह नु विकलन जीरो अने माइनस फरी पाछू पाई केम के आर नु वन थी जाए तो आ थी गयु टू पाई प्लस पाई स्क्वेर बाय टू जे एम न में ग्रेटर देन जीरो छे तो माटे वर आ कुल क्षेत्रफल न्यूनतम छे तो बस कुल क्षेत्रफल न्यूनतम थी गयु तो हवे बन्ने टुकड़ानी लंबाई पण मिली जाए चोरस टुकड़ानी लंबाई अने वर्तुळाकार टुकड़ानी लंबाई तो पहला आपणे आर परथी एक्स मेळवी लईए एक्स मेळववा माटे आपणी पासे आ सूत्र छे पाई आर प्लस टू एक्स बराबर चौदह तो हवे पाई आर प्लस टू एक्स बराबर चौदह परथी एक्स नी किंमत थई जाए चौदह माइनस पाई आर अने छेद मा बी आ एक्स नी किंमत थई जाए तो आपणे एक्स बराबर सीधू आम तो चार एक्स बराबर करी नाखू तो पण चालशे केम के मारे शू छे चोरस टुकड़ानी लंबाई जोईए छे चोरस टुकड़ानी लंबाई ए चार एक्स जेटली थशे ने चार एक्स बराबर चार गुणिया चौदह माइनस पाई आर छेद मा बी तो जेमा आर नी किंमत आपणे ऑलरेडी मेळवी लीधी छे आर नी किंमत छे आपणी पासे चौदना छेदमां पाई प्लस फोर तो आर बराबर चौदना छेदमां पाई प्लस फोर मुकता तो चार एक्स बराबर हूँ सीधू आम लखीशु चार भाईगा बे एटले बे गुणिया चौदह माइनस पाई आर अने आम लखाय चौदह माइनस पाई आर एटले अठयावीस माइनस टू पाई आर अठयावीस माइनस टू पाई आर एटले के अठयावीस माइनस टू पाई अने आर ना स्थाने चौदह ना छेदमा पाई प्लस फोर लखाय के नहीं बस आ पाई प्लस फोर ने लसा लई लियो हवे मित्रों आनु सादरूप बराबर ध्यान दी आपवानुं आ अहींया गुणाई जाए अठयावीस पाई वत्ता अठयावीस गुणिया चार अने माइनस पाछा अठयावीस पाई तो अठयावीस पाई ने तो गुजरी जाऊं पड़े अने अठयावीस गुणिया चार तो तमने एक सौ ने बार मळशे तो आ तार ना चोरस टुकड़ानी लंबाई थई गई तो तार ना चोरस टुकड़ानी लंबाई मने मळी गई चलो मारो पहलो जवाब आवी गयो केम के आ लंबाई 4x हती ने आ केटली मळी 112 ना छेदमा पाई प्लस 4 मीटर तो आ थई गयो आ पहला प्रश्ननो जवाब अथवा तो तार ना चोरस टुकड़ानी लंबाई थई गई जो आ दाखलो बहु लांबो थयो केम के अहींया गणतरी महत्वनी छे हजी वर्तुळाकार टुकड़ानी लंबाई ए तो सहेलाईथी मळी जशे 2 पाई r आ वर्तुळनो परिघ तो वर्तुळाकार टुकड़ानी लंबाई એટલે કે 2 પાઈ આર સીધું લખી નાખું 2 પાઈ આર આર તો આપણે મેળવેલા જ હતા તો 2 પાઈ આર આર આપણી પાસે છે 14 ના છેદમાં પાઈ + 4 14 ના છેદમાં પાઈ + 4
એટલે આ થઈ ગઈ 28 પાઈ ના છેદમાં 4 પ્લસ પાઈ અથવા પાઈ પ્લસ 4 એમ પણ લખી શકાય. તો આ વર્તુળાકાર ટુકડાની લંબાઈ છે. માટે વર્તુળાકાર ટુકડાની લંબાઈ આ લંબાઈ 2 પાઈ આર જેટલી છે. તો આ થઈ ગઈ 28 પાઈ ના છેદમાં પાઈ પ્લસ 4 મીટર. તો બસ મિત્રો, આ બધા દાખલામાં બહુ ધ્યાન રાખવાનું છે. તમે નાનકડી ભૂલ કરી એટલે 4 માર્ક્સ ગયા. આ 4 માર્ક્સમાં પૂછાતો પ્રશ્ન છે. પાછો એકવાર સમજી લે, બહુ ઇન્ટરેસ્ટિંગ દાખલો છે. શું હતું પહેલાં, હતું શું અહીંયાથી ચાલુ કરો. 28 મીટર લાંબા તારને કાપીને બે ટુકડા બનાવ્યા, એમાં એક ટુકડો ચોરસ છે અને એક ટુકડો વર્તુળ છે. તો આ વર્તુળાકાર ટુકડો, ચોરસ ટુકડો, બંને ટુકડા તમારી સામે છે. આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર ટુકડાની લંબાઈ એના પરિઘ જેટલી 2πr, આની લંબાઈ 4x, બેયનો સરવાળો 28, બે કોમન કાઢીને ઉડાડી નાખ્યા, πr વત્તા 2x બરાબર 14. હવે તમારે બંનેનું કુલ ક્ષેત્રફળ એટલે કે બેયના ક્ષેત્રફળનો સરવાળો ન્યૂનતમ કરવો છે. આનું ક્ષેત્રફળ πr² સ્ક્વેર, આનું ક્ષેત્રફળ x² તમારી સામે છે. πr² સ્ક્વેર વત્તા 14 માઇનસ πr બાય 2 હોલ સ્ક્વેર. તો πr² સ્ક્વેર વત્તા આનું ક્ષેત્રફળ, 2નો વર્ગ 4, 12 કાઢો, 14 માઇનસ πr હોલ સ્ક્વેર. હવે આપણે શું કરવાનું, વિકલન કરવાનું. તો મેં વિકલન કરી નાખ્યું. વિકલનને 0 સાથે સરખાવવાનું. આ એકની એક જ પેટર્ન છે. વિકલનને 0 સાથે સરખાવો એટલે નિર્ણાયક બિંદુ મળી જાય. હવે મિત્રો, કોઈ પણ રીતે દ્વિતીય વિકલન આનું કરી અને એને આપણે ગ્રેટર ધેન 0 કરવાનું છે. એ કામ હવે બહુ સહેલું છે. આનું વિકલન સહેલાઈથી થઈ જાય. તો ક્ષેત્રફળ ન્યૂનતમ થઈ ગયું. હવે સમીકરણમાંથી જ એક્સ નક્કી કરો. આ સમીકરણમાંથી અને એક્સ મળ્યા પછી તમે 4x મેળવી શકો. કેમ કે આપણે શું કરવાનું હતું, તો કે ચોરસ ટુકડાની લંબાઈ અને ત્યાર પછી વર્તુળાકાર ટુકડા. તો આ દાખલો 3-4 વખત તમે પ્રેક્ટિસ કરશો એટલે તમે સમજી શકશો કે આમાં આમ જોવા જાવ તો કાંઈ નથી, પણ ગણતરીમાં ધ્યાન રાખવાનું છે. બરાબર છે? તો આવી ગણતરીમાં ખૂબ ધ્યાન રાખી અને તમે કોઈ પણ ન્યૂનતમ મહત્તમના પ્રશ્નો સોલ્વ કરી શકો છો.